नमस्कार, स्वागत छे आपनो रियल समाचार मां। समाचारों ने शुरुआत करिए मुख्य समाचार थे। उधना मां चुकलीकर गैंग नो सागरित फिल्मी ढबे पकड़ायो, पुलिस पर गाड़ी चढ़ावानो कर्यो हतो प्रयास। चौक स्थित हेरिटेज वॉकवे मां मुकायल 18 बाकड़ा चोराया। उधनामां युवक पर मेलू नाखी 2 लाख रूपया भरेल बेग लई गठियो फरार। नेपाळना पति पत्नीए बोगस लाइट बिल ने खोटा नामोथी पान कार्ड आधार कार्ड कढाव्या, पोलीसे नोंधी फरियाद। अठवालांस खाते वृद्धाने चप्पू बतावी तस्करो 2.25 लाख ने मत्तानी लूंट करी गया। वराछा विस्तार में 3 दुकान ना ताला तूट्या, तस्करो सीसीटीवी में कैद थया। समाचारों विगते जोईए। इको गाड़ी में चोरी करवा माटे आवती चिकलीकर गैंग ना एक सागरित ने क्राइम ब्रांच की टीमें जीवना जोखमे फिल्मी ढब्बे पकड़ी पाड्यो। क्राइम ब्रांच की टीम ने बातमी मिली थी कि चिकलीकर गैंग उधना अमन सोसायटी में चोरी धाड़ के लूंट करवा आवानी छे। तेना आधारे क्राइम ब्रांच की 3 टीमों बनावी त्या वॉच गोठवाई थी। चिकलीकर गैंग इको गाड़ी लईने सोसायटी में दाखल थई हती अने थोड़ी वार में गाड़ी लईने बाहर निकलता ज क्राइम ब्रांचना स्टाफे तेने अटकाववानी कोशिश करता तेने स्टाफ पर गाड़ी चढ़ावी देवानो प्रयास कर्यो हतो, जेना कारणे स्टाफे इको गाड़ी पर 2 राउंड फायरिंग कर्यु हतु, जेमा एक मिस फायर थयु हतु। पोलीसे फिल्मी ढबे तेनो पीछो करता गाड़ीना चालके रस्ता में अन्य 2 वाहन ने पण टक्कर मारी दीधी हती। इको गाड़ी में 3 चिकलीकर गैंगना सागरितो हता, जेमा चालक नानक सिंह पोलीसना हाथ में आवी गयो हतो। पोलीसे तेनी तपास करता तेना खिस्सामांथी छरो मळी आवी हती। ज्यारे इको गाड़ी में घातक हथियारों में लोखंडनी टोमी, तलवार, लोखंडनी पाइप अने नाना मोटा पेचिया जेवो सामान मळी आव्यो हतो। नानक सिंह साथे गाड़ी में लंबू उर्फे घुंघरू बहादुर सिंह अने राजवीर सिंह पण हता, जो कि बन्ने अंधारानो लाभ लई भागी छूट्या हता। आ टोळकीए इको गाड़ी लईने बंद घर में ताणा तोड़ी चोरी लूट अने धाड़ करता हता। आ टोळकी अगाउ पण चोरी अने लूटफाट में पकड़ायेली छे। पोलीसे आ गैंगनी सामे हत्यानी कोशिशनो गुन्हो दाखल कर्यो छे। सूरतना केबल ब्रिज पर 4 लाख रूपयानी लाइटनी चोरी थई, तेना चोर पकड़ाया नथी। त्या तापी नदी पर बनेल हेरिटेज वॉकवे में मुकवामां आवेला 18 जेटला बाकड़ानी चोरी थई गई। 4.5 लाख रूपयाना बाकड़ा 2 तबक्कामां चोराया, छतां पण पोलीसे गुन्हो नोंधवाना बदले मात्र अरजी ले छे। जाहिर मिलकतनी थती चोरी के तोड़फोड़ना किस्सामां पोलीसनी कड़क कामगीरी न होवाथी कॉर्पोरेशननी मिलकतने नुकसान करवानुं के चोरीनुं प्रमाण वधी रह्युं छे। सूरतमांथी पसार थती तापी नदी पर ऐतिहासिक होप ब्रिजने उतारीने तेना स्थाने हेरिटेज वॉकवे बनावामां आव्यो छे। हेरिटेज वॉकवेनो हाल लोको भरपूर उपयोग करी रह्या छे। वॉकवे पर चालता लोको थाकी जाय त्यारे कॉर्पोरेशने हेरिटेज वॉकवे पर 20 થી વધુ બાંકડા મૂક્યા હતા। પ્લાસ્ટિક અને સ્ટીલના મૂકેલા બાંકડામાંથી 2 તબક્કામાં 18 જેટલા બાંકડા ચોરાઈ ગયા છે। અગાઉ બાંકડા ચોરાયા ત્યારે કર્મચારીઓ ફરિયાદ નોંધાવવા ગયા ત્યારે પોલીસે માત્ર અરજી લીધી હતી। એ પછી હાલ થોડા સમય પહેલા ફરી વોકવે પરથી બાંકડાની ચોરી થઈ છે। 2 તબક્કામાં 4 લાખથી વધુની કિંમતના 18 બાંકડા ચોરાઈ ગયા છે। આ ચોરી બાદ ફરી કોર્પોરેશનની ફરિયાદ લેવાના બદલે પોલીસે અરજી લીધી છે। અગાઉ કેબલ બ્રિજ પરથી 4 લાખથી વધુની કિંમતની લાઇટ ચોરાઈ હતી ત્યારે પણ પોલીસે ફરિયાદ નોંધવાના બદલે માત્ર અરજી લીધી હતી। પાલિકાની મિલકતની ચોરીના કિસ્સામાં પોલીસની કામગીરી ઢીલી હોવાથી ચોરીનું પ્રમાણ વધી રહ્યું હોવાથી પાલિકાને આર્થિક નુકસાન થઈ રહ્યું છે। ઉધના વિસ્તારમાં યુવક પર મેલું નાખી 2 લાખ રૂપિયા ભરેલ બેગ ગઠિયો લઈને ફરાર થઈ ગયો। યુવક દુકાન પર જ્યુસ પીવા માટે આવ્યો હતો। મેલું ન ખાતા તેના શરીર પર ખંજવાળ ઉપડી હતી, જેથી યુવકે શર્ટ કાઢીને ખંજવાળવાની સાથે મેલું સાફ કરવા શર્ટ ઉતારતા જ્યુસની દુકાનમાં ખુરશી પર મૂકેલ રૂપિયા 2 લાખ ભરેલી બેગ ગઠિયો નજર ચૂકવી લઈને ફરાર થઈ ગયો। સમગ્ર ઘટના બાદ રૂપિયા ભરેલી બેગ ન દેખાતા યુવક ચિંતામાં મુકાયો હતો અને આમ તેમ શોધખોળ કરી હતી। બાદમાં દુકાનના સીસીટીવી ચેક કરતા દુકાનમાં પહેલેથી જ બેસી રહેલ અજાણ્યો ગઠિયો રૂપિયા ભરેલી બેગ લઈ ફરાર થઈ જતા કેદ થયો હતો।
ઘટના બાદ યુવકે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે। પોલીસે સીસીટીવી ફૂટેજ પણ કબજે કરી ગઠિયાની શોધખોળ હાથ ધરી છે। ડિંડોલી વિસ્તારમાં રહેતો અભિષેક તિવારી પ્લાયબોર્ડના વ્યવસાય સાથે સંકળાયેલો છે। તેની અલગ અલગ જગ્યાએથી કરવામાં આવેલ કલેક્શનના રૂપિયા ભરેલ બેગની ઉઠાંતરી થઈ હતી। નેપાળના પતિ પત્નીએ સુરતમાં રહીને ભારતનું નાગરિકત્વ મેળવવા માટે અન્યના લાઇટ બિલ અને સરનામાનો ઉપયોગ કરી બોગસ લાઇટ બિલ અને બોગસ નામથી પાન કાર્ડ અને આધાર કાર્ડ કઢાવી ખોટા નામે બેંકમાં ખાતું ખોલાવ્યું હતું। જે તમામ કૌભાંડ બહાર આવતા એસઓજી પોલીસની ટીમે ફરિયાદના આધારે ઉમરા પોલીસે તપાસ હાથ ધરી છે। માહિતી અનુસાર મૂળ નેપાળના અને સુરત ઉમરા ગામ ક્ષેત્રપાલ સોસાયટીમાં રહેતા રાજ નિર્પાલમાન શાસ્ત્રી અને તેની પત્ની પુતલી ઉર્ફે રેશમા શાસ્ત્રીએ પાન કાર્ડ અને આધાર કાર્ડ મેળવવા બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા હતા। બંનેએ મુકેશ મણીલાલ ઠક્કરના નામનું કંપનીનું લાઇટ બિલ મેળવીને આ લાઇટ બિલમાં ચેડા કરી મુકેશ ઠક્કરના નામ અને તેનું સરનામું કાઢી તેની જગ્યાએ બંને રાજ શાસ્ત્રીએ પોતાનું નામ અને સરનામા લખી બનાવટી લાઇટ બિલ બનાવ્યું હતું। બંનેએ પોતાના નામનું પાન કાર્ડ કઢાવવા અરજી ફોર્મમાં તે પોતાનું સાચું નામની જગ્યાએ ખોટું નામ રેશમા લખી પિતાના નામ ભીમ જોશી ફોર્મમાં લખીને તેમાં એડ્રેસ પ્રૂફ માટે આ બનાવટી લાઇટ બિલનો ખરા તરીકે ઉપયોગ કર્યો હતો। આ રીતે આધાર કાર્ડ બનાવી લીધું હતું। પાર્લે પોઈન્ટ ખાતેની એચડીએફસી ખાતે ખાતું ખોલાવી લીધું હતું, જે અંગે આખું કૌભાંડ બહાર આવતા એસઓજી પીએસઆઈની ફરિયાદના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે। અઠવા લાયન્સ આદર્શ સોસાયટીની સામેથી પસાર થઈ રહેલ 86 વર્ષીય વૃદ્ધાને ફોસલાવીને કારમાં લૂંટારૂઓએ બેસાડ્યા હતા। બાદમાં ચપ્પો બતાવી 2,25,000 દાગીના લૂંટી લેવાયા હતા। પોલીસે કારમાં આવેલ અજાણ્યા લૂંટારૂઓ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે। અજાણ્યા લૂંટારૂઓએ 86 વર્ષીય વૃદ્ધાને કારમાં બેસાડીને ચપ્પુ બતાવી મારી નાખવાની ધાકધમકી આપી હતી, જેથી વૃદ્ધાએ પહેરેલ સોનાના ઘરેણા જેમાં સોનાની 2 બંગડી, ચેઇન, સોનાની રક્ષાપોટલી, 3 વીટી સહિત 8 તોલા સોનાના ઘરેણાની કિંમત અંદાજે 2,25,000 લૂંટીને તસ્કરો વૃદ્ધાને ગાડીમાંથી ઉતારી નાસી છૂટ્યા છે। વરાછા વિસ્તારમાં 2 મકાનમાંથી લાખો રૂપિયાની ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં પોલીસે તપાસ શરૂ કરી છે ત્યારે આજે વધુ 3 દુકાનના તાળા તૂટ્યા છે। તસ્કરો દુકાનમાંથી 1,000 રૂપિયાની ચોરી કરી ગયા છે। વરાછા વિસ્તારમાં આવેલ અશ્વિનીકુમાર રોડ પર ઉપલ ટાવરમાં ચોરીની ઘટના બની છે। આ ટાવરમાં એક સાથે 3 દુકાનના તાળા તૂટ્યા છે, જેમાં તસ્કરોએ ઇફેક્ટિવ ગ્રાફિક્સ, શ્રીમાન ફોટો ફ્રેમ અને એક વધુ દુકાન વાળીને કુલ 3માંથી હાથફેરો કરી ગયા। તસ્કરો દુકાનમાં શટર ઊંચું કરીને ઘૂસ્યા હતા અને હજારોની મત્તાની ચોરી કરી નાસી જયા હતા। આ સમગ્ર ઘટના નજીકની દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે। લિંબાયતમાં આવેલ સાર્વજનિક હાઈસ્કૂલના ગેટ નજીક સ્કૂલથી ઘરે જવા નીકળેલા ધોરણ 12ના વિદ્યાર્થી પર અન્ય વિદ્યાર્થી અને તેના મિત્રોએ ચપ્પુ વડે હુમલો કરી દીધો। નોટબુક ચોરીના આરોપ બાદ થયેલી તકરારમાં અન્ય વિદ્યાર્થીને મારવા માટે આવ્યા હતા, જોકે તે વિદ્યાર્થી ન મળતા તેના મિત્ર પર હુમલો કરી દીધો હતો। નવાગામ ડિંડોલી મૈત્રી એપાર્ટમેન્ટમાં રહેતા સુરેશભાઈ પાટીલ ડ્રાઈવર છે। તેનો પુત્ર અજય લિંબાયત નીરગીરી સર્કલ પાસે સાર્વજનિક હાઈસ્કૂલમાં 12મા ધોરણમાં ભણે છે। શનિવારે અજય સ્કૂલેથી છૂટ્યા બાદ ઘરે જવા નીકળ્યો ત્યારે સ્કૂલનો એક વિદ્યાર્થી ગેટ બહાર તેના મિત્રો સાથે મળ્યો હતો અને અન્ય વિદ્યાર્થી અંગે પૂછપરછ કરી હતી। તે વિદ્યાર્થી આવ્યો ન હોવાથી અજયે તેના વિશે કંઈ ખબર ન હોવાનું કહેતા તેમણે અજય પર ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો। ગંભીર રીતે ઘવાયેલ અજય સ્કૂલમાં દોડી ગયો હતો, જ્યાં સ્કૂલના પ્રિન્સિપાલે અજયને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવાની જગ્યાએ પહેલાં તેની પૂછપરછ કરી તેનો વિડીયો ઉતાર્યો હતો અને પછી સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો। બનાવની જાણ થતાં લિંબાયત પોલીસ સ્મીમેર હોસ્પિટલ દોડી ગઈ હતી અને અજયની પૂછપરછ હાથ ધરી હતી। બનાવ અંગે પોલીસે પરિવારની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે।
पास सार्वजनिक शाला आवेली छे, जे स्कूल में बारमा धोरण में भणता छोकराओना अंदर अंदर छेल्ला त्रण एक दिवस थी पुस्तक चोरी बाबत में नानो मोटो झगड़ो चालतो हतो। ए झगड़ानी अदावत राखीने विद्यार्थीओना बे जूथ थई गयेला अने ए जूथ में आजे बपोरना समय ज्यारे शाला छूटी त्यारे केटलाक छोकराओए बहारना छोकराओने पण स्कूलनी बहार बोलावी अने एक छोकराने थोड़ू चप्पूथी घा करेल छे अने हुमलो करीने इजा करेल छे। जे छोकरो हालमां हॉस्पिटलमां एडमिट छे अने तेनी सारवार चालू छे અને જે મારનાર છોકરાઓ છે એની તપાસ ચાલુ છે, હાલમાં લીંબાયત પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી। શ્રી પરમ જીન ભદ્ર શાંતિ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ પાલ દ્વારા ઓમકાર સૂર્ય આરાધના ભવન ખાતે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત કલાપ્રભુ સુરેશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં ચાતુર્માસ ચાલી રહ્યો છે। ત્યારથી પાલ વિસ્તારમાં રહેતા તમામ ભાવિકો પર્યુષણોને આરાધનામાં આગળ વધે તે હેતુથી દર રવિવારે એક વિશેષ અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવે છે। આ વિશેષ કાર્યક્રમ અંતર્ગત આજે હાસ્ય રુદન ભક્તિ અને શ્રદ્ધા આદિના સત્સંગી સતરંગી અનુભવો કરાવતી નાટિકા સ્વર્ગ નર્કના ધબકારા પ્રસ્તુત કરાઈ હતી। કાર્યક્રમનું પ્રસ્તુતિ અનિલભાઈ એન્ડ ટીમ અમદાવાદ તથા અંકુરભાઈ સુરત દ્વારા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓ જોડાયા હતા, કાર્યક્રમનો લાભ લીધો હતો અને દર રવિવારના રોજ આ પ્રકારના વિશેષ કાર્યક્રમ રાખવામાં આવશે તેવું સંઘના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું। કાર્યક્રમના અંતે શ્રી સંઘે સાધર્મિક ભક્તિનો લાભ લીધો હતો। વિસ્તારના 2287 ઘર જ્યારે જનોના છે, બહુમાલ્ય પાલ પાલિતનામાં ઓમકાર સૂરી આરાધના ભવન મધ્યે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત કચ્છ વાગડ દેશો દ્વારા કલાપ્રભ સુરી સુરજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે સ્વર્ગ નરોગના ધબકારાનો એક વિશેષ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેની અંદર હજારો ભાવિક ભક્તોએ આજે ઉમટી રહ્યા છે અને દર રવિવારના પ્રોગ્રામની અંદર શિબિર હોય કે એની અંદર જીન શાસનના ધબકારા હોય કે યુવા વર્ગને જોડવાના વિશેષ કાર્યક્રમો અહીંયા કરવામાં આવી રહ્યા છે। પર્યાવરણને અનુલક્ષીને શહેરના સાર્થક ગ્રુપ દ્વારા આ વર્ષે માટીની પ્રતિમાઓ વેચવાનો નિર્ણય લેવાયો છે। આ માટે તેમણે શનિવારે પોલીસ કમિશનર સતીશ શર્માની મુલાકાત લીધી હતી। આ દરમિયાન તેમણે ગ્રીન પ્રોજેક્ટની રૂપરેખા આપતા કહ્યું કે તાપીમાં પ્રદૂષણની સમસ્યા વકરે નહીં અને પર્યાવરણને પણ નુકસાન ન થાય તે માટે સાર્થક ગ્રુપે અત્યારથી પહેલ કરી છે। આ માટે શ્રીજીની પ્રતિમા 800 રૂપિયામાં જ આપશે, જેમાં નહીં નફો નહીં નુકસાનના હિસાબે તમામ પ્રતિમાઓ માટીની જ અપાશે। તેની સાથે બનાવટ પણ એવી રખાશે કે તેના પર પાણીનો અભિષેક કરતા જ વિસર્જન પણ સરળતાથી કરી શકાય। જ્યારે પ્રતિમાની અંદર વિવિધ વૃક્ષના બીજ હશે, જે ઘરે પણ રોપવા હોય તો રોપી શકાશે। આર્થક પ્રોજેક્ટ ગ્રીન ગણેશા ગ્રુપ સુરત નાઓ એક જાતના આપણે પોલ્યુશન ફ્રી ગણપતિ ઉત્સવને પ્રમોટ કરવા માટે એક કાર્યક્રમ કરી રહ્યા છે, જેના ભાગરૂપે માટીના ગણેશની મૂર્તિ બનાવીને અને એની અંદર ફર્ટિલાઇઝર સાથે એક વૃક્ષનો બીજ જે છે એમ રાખશે અને એ મૂર્તિની પૂજા કર્યા પછી એને પધરાવવા માટે જે જગ્યા આપણે વૃક્ષ જે રીતે ખાડા કરીને વૃક્ષને આપણે નવા લગાવીએ છીએ એ રીતે ગણપતિની ત્યાં જે છે એમાં મૂકીને અને એ રીતે વિસર્જન કરવાનું કે ત્યાંથી વૃક્ષ નીકળે એ પ્રકારનું આયોજન કરેલ છે। એ ખૂબ જ એક સારું જે છે ઉપાય છે। મને જે છે તમામ સુરતના નાગરિકોને મારી વિનંતી છે કે આ પ્રકારે અગર તેઓ પણ અગર ગણપતિનું જે છે ઉત્સવ ગણપતિની મૂર્તિ બેસાડે અને પછી આ રીતે એનું વિસર્જન કરે તો આપણા સુરતમાં જે છે વૃક્ષો પણ ઊભા થાય અને એક પોલ્યુશન રહિત જે છે એ ગણપતિ ઉત્સવ માની શકાય। આપણે જે પીઓપીની મૂર્તિઓ બનાવીએ છીએ એમાં ઘણું પ્રદૂષણ થાય છે। ગયા વર્ષે અમે આમ પણ તાપી નદીમાં એક પણ પીઓપીની મૂર્તિને પધરાવવા દીધેલ નથી, તો તમામ નાગરિકોને વિનંતી છે કે ચાલુ વર્ષે પણ એ પ્રકારે જ આવા જે ગ્રુપો છે એ ગ્રીન ગણેશને પ્રમોટ કરવા માટે કામ કરી રહ્યા છે તે બધાને પ્રોત્સાહન આપો। સાર્થક હરિપુર આરુવાણા ટેકરા સ્થિત અરિહંત ગાર્મેન્ટ દુકાનમાં તસ્કરો ઘૂસીને ટેબલના ડ્રોરમાંથી રોકડા રૂપિયા 90,000 ની ચોરી કરી ગયા।
અડાજણ પરી માર્કેટની દુકાનમાં શાલીભદ્ર રેસીડન્સીમાં રહેતા વિપુલભાઈ કોરડિયા વેપારી છે. હરિપુર આરુવાળા ટેકરા ખાતે અરિહંત ગાર્મેન્ટ નામે તેઓ દુકાન ધરાવે છે. ગત 12મી જુલાઈના રોજ તસ્કરો વિપુલભાઈની દુકાનને નિશાન બનાવી હતી, જેમાં દુકાનના 5મા માળે ધાબા ઉપરના લોખંડના દરવાજાને સાધન વડે વાળી કે અન્ય જગ્યાએથી દુકાનમાં પ્રવેશ્યા હતા. બાદમાં દુકાનના ગ્રાઉન્ડ ફ્લોરમાં રાખેલ ડ્રોવરના કાળા કલરની બેગમાં રાખેલા રોકડા રૂપિયા 90,000 ચોરી ગયા હતા. વિપુલભાઈને જાણ થતાં તેમણે મહેદરપુરા પોલીસને આ અંગે ફરિયાદ આપી હતી. હવે જોઈએ સૌરાષ્ટ્ર રાજ્ય અને દેશ વિદેશના મુખ્ય સમાચાર. જોધપુરમાં અંગત અદાવતમાં 4 રાઉન્ડ ફાયરિંગ. વગર વરસાદે કચ્છમાં 113 જગ્યા ઉપર ડેન્ગ્યુ મચ્છરના બ્લીડિંગ મળ્યા. આધાર કાર્ડનો નંબર ખોટો દર્શાવવા બદલ થશે ₹10,000 દંડ. સમગ્ર દેશમાં માત્ર 6 મહિનામાં બાળકો પર દુષ્કર્મના 24,000 કેસ નોંધાયા. અને ચંદ્રયાન 2નું કાઉન્ટડાઉન શરૂ, 52 દિવસે યાન ચંદ્ર પર પહોંચશે. આ તમામ સમાચારો વિગતે જોઈશું, હમણાં લઈએ એક વિરામ. નમસ્કાર, વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે. જોધપુર વિસ્તારમાં રાઠી હોસ્પિટલ નજીક શનિવારે રાત્રે એક ફાયરિંગનો બનાવ બન્યો છે. અંગત અદાવતમાં આકાશ પટણી નામના શખ્સે જશવંત ઠાકોર નામના યુવક પર 4 રાઉન્ડ ફાયરિંગ કર્યા. આ ઘટનાની જાણ થતાં સેટેલાઇટ પોલીસ અને પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક શખ્સ કાર લઈને આવે છે અને તેમાંથી ઉતરી ધડાધડ ગોળીબાર શરૂ કરી દે છે. ગોળીબાર થતાં જ દોડધામ મચી જાય છે અને આરોપી ફરાર થઈ જાય છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડવા તજવીજ હાથ ધરી છે. કચ્છમાં વરસાદ ખેંચાયો છે, તેના પગલે પાણીજન્ય રોગોની અસર હજુ દેખાઈ નથી. તો પણ આરોગ્ય વિભાગ દ્વારા પરિપત્રના આધારે ચાલી રહેલા એક સર્વેમાં સેંકડો જગ્યા ઉપર મચ્છરના લાર્વા મળી આવ્યા હતા. તેનો નાશ કરવાની સાથે અબેટ છાંટવામાં આવ્યો હતો. છેલ્લા 12 દિવસથી ચાલી રહેલી કામગીરીમાં શહેરમાં કુલ 113 જગ્યાઓથી મચ્છરના લાર્વા સહિત પોઝિટિવ સાઇટ મળી હતી. હાલ રાજ્યભરમાં ડેન્ગ્યુ સર્વેલન્સની કામગીરી ચાલુમાં છે. ભુજમાં પણ 1 જુલાઈથી શહેરભરમાં આરોગ્ય વિભાગ સર્વે કરી રહ્યો છે. 3 ઝોન દ્વારા શહેરના રહેણાંક વિસ્તારો, ઝૂંપડપટ્ટી, કારખાના, કન્સ્ટ્રક્શન સાઇટ, ભંગારના વાડા સહિતના વિસ્તારોમાં સર્વે ચાલુ છે, જેમાં આરોગ્ય વિભાગની 19 ટીમો ધંધે લાગી છે. ભુજમાં અત્યાર સુધી આરોગ્ય વિભાગે 35,000થી વધુ ઘરમાં સર્વે કર્યો હતો, જેમાંથી 113 મકાનમાં ડેન્ગ્યુ અને મચ્છરના બ્રીડિંગ્સ મળી આવ્યા હતા. ચોંકાવનારી વાત એ છે કે ભુજમાં હજુ વરસાદ બરાબર પડ્યો પણ નથી, એ છતાં મચ્છરના આટલી જગ્યાઓથી લાર્વા મળી આવ્યા. ઘરમાં અનેક જગ્યાઓએ મચ્છરની ઉત્પત્તિનું સ્થાન બની શકે છે, જેમાં સિમેન્ટની ટાંકી, માટીના પાત્રો, ટીન કાઉન્ટર, પ્લાસ્ટિકના પાત્રો, ટાયર, ફૂલદાની, નાળિયેરના ખાલી કાચલી વગેરે સ્થળોએ મચ્છરના લાર્વા હોઈ શકે છે. લોકોના ઘરમાંથી સિમેન્ટની ટાંકી, માટીના પાત્રો અને પ્લાસ્ટિકના પાત્રોમાંથી લાર્વા મળી આવ્યા હતા. જો કે વરસાદ ન થયો હોવાથી ટાયર સહિતના સ્થાનોમાં લાર્વા મળ્યા નહોતા. મોટર કાર કે ઘર ખરીદવા માટે, વિદેશમાં પ્રવાસે જવા માટે કે કોઈ મૂડી રોકાણ કરવું હોય તો પાન કાર્ડ નંબર ન હોય તો આધાર યુનિક આઈડેન્ટિટી નંબર આપવાનો વિકલ્પ પૂરો પાડવાની કેન્દ્ર સરકારે લોકોને સુવિધા આપી છે. પણ એમાં લોકોએ મોટી કાળજી લેવાની જરૂર રહેશે. જો તેઓ ખોટો આધાર નંબર દર્શાવશે તો મોટી રકમની પેનલ્ટી ચૂકવવી પડશે. આધાર કાર્ડ ખોટો દર્શાવવા બદલ દર વખતે ₹10,000 દંડ થશે. દંડનીય જોગવાઈ આ વર્ષની 1 સપ્ટેમ્બરથી લાગુ થવાની ધારણા છે. હાલ તેને લગતા કાયદામાં અમુક સુધારો કરવામાં આવી રહ્યો છે, ત્યારબાદ નોટિફિકેશન બહાર પાડવામાં આવશે. ઊંચી રકમના સોદા વખતે દસ્તાવેજમાં કોઈ વ્યક્તિ આ પોતાનો આધાર નંબર સાચો નહીં બતાવે તો તેને 10,000 દંડ ભરવો પડશે. કાયદામાં સુધારો એવી રીતે કરવામાં આવી રહ્યો છે કે દંડ વસૂલ કરતા પહેલા વ્યક્તિ તરફથી રજૂઆત કે સ્પષ્ટતા સાંભળવામાં આવે.
કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે લોકસભામાં 2019-20 વર્ષનું બજેટ રજૂ કરતી વખતે જણાવ્યું કે ભારતમાં 1.2 અબજ પણ વધુ લોકો પાસે આધાર યુનિક આઇડેન્ટિટી નંબર આવી ગયો છે, તેની સામે પેન નંબર માત્ર 22 કરોડ લોકો પાસે છે. દેશભરમાં બાળકો સાથે દુષ્કર્મના વધી રહેલી ઘટનાઓ અંગે ચિંતા વ્યક્ત કરતા સુપ્રીમે આ બાબત ધ્યાનમાં લીધી છે. 1 જાન્યુઆરીથી 30 જૂન સુધીમાં દેશમાં બાળકો સાથે દુષ્કર્મના કુલ 24,000થી વધુ બનાવો બન્યા છે, જેની FIR નોંધાઈ છે. કોર્ટે આવા કેસ નિપટાવવા માટે દિશા નિર્દેશ નક્કી કરવાનું મન બનાવી લીધું છે. ગઈકાલે આવા બનાવોને જાતે જ ધ્યાનમાં લઈને સુપ્રીમ કોર્ટે વરિષ્ઠ વકીલ વી ગિરીને ન્યાયમિત્ર તરીકે નિયુક્ત કર્યા. કોર્ટે ગિરી પાસેથી જરૂરી દિશા નિર્દેશ બહાર પાડવા સૂચન માંગ્યા છે, જેની સુનાવણી સોમવારે થશે. મુખ્ય ન્યાયાધીશ રંજન ગોગોઈ, દીપક ગુપ્તા અને અનિરુદ્ધ બોસની 3 સભ્યોની બેન્ચે કહ્યું કે વિભિન્ન અખબાર અને ઓનલાઈન પ્રકાશનોમાં બાળકો સાથે દુષ્કર્મની ઘટનાઓ અને આંકડાઓએ તેમને પરેશાન અને ચિંતિત કરી મૂક્યા છે. અત્યાર સુધી સુપ્રીમે બધા રાજ્યો અને હાઈકોર્ટ પાસેથી બાળકો સાથે દુષ્કર્મના કેસના આંકડા માંગ્યા હતા. આ એકત્રિત થયેલા આંકડાની માહિતી કોર્ટે આપી છે, ચોંકાવનારી છે. બેન્ચે જણાવ્યું કે 1 જાન્યુઆરીથી 1 જૂન સુધીમાં દેશભરમાં બાળકો સાથે દુષ્કર્મની 24,212 FIR નોંધવામાં આવી છે, જેમાંથી 11,981 કેસમાં તપાસ ચાલી રહી છે. સૌથી વધુ કેસ ઉત્તરપ્રદેશમાં 3,457 છે, જ્યારે મધ્યપ્રદેશ બીજા નંબરે છે. બેન્ચે વરિષ્ઠ વકીલ વી ગિરીને ન્યાયમિત્ર તરીકે નિયુક્ત કરતા કહ્યું કે તે આવા કેસ સામે નિપટાવવા માટે રાજ્યોને માળખાકીય સંસાધનો ભેગા કરવા, કાર્યવાહીનું વિડીયો રેકોર્ડિંગ કરવા જેવા નિર્દેશ બહાર પાડવા પોતાના સૂચનો આપે. કોર્ટમાં હાજર સોલિસિટર જનરલ તુષાર મહેતાએ પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે સરકાર પણ આવા કેસ પ્રત્યે સંવેદનશીલ અને બને અને કોર્ટને આ કેસની સુનાવણીમાં સંપૂર્ણ સહકાર આપશે. પોતાના બીજા મિશન મૂન સાથે ભારત અંતરિક્ષમાં લાંબી છલાંગ ભરવા તૈયાર છે. આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રથી 15 જુલાઈના રોજ વહેલી સવારે 2:51 પર ચંદ્રયાન 2 લોન્ચ થશે. લોન્ચના 52 દિવસ બાદ ચંદ્રયાન 2 ચાંદની સપાટી પર ઉતરશે. ભારતીય અંતરિક્ષ એજન્સી ઇસરોનું આ ખૂબ જ મહત્વાકાંક્ષી મિશન છે. આવું જણાવીએ કે લોન્ચિંગથી લઈ ચાંદની સપાટી પર ઉતરવા સુધીની આખી પ્રક્રિયા અંગે ચંદ્રની સપાટી પર દક્ષિણ ધ્રુવ પર ઉતરનાર યાન દુનિયાનું સૌ પ્રથમ છે. આ મિસરોનું યાન અહીં પ્રવેશીને ઇતિહાસ રચશે. સોમવારે સવારે 2:51 ચંદ્રયાન 2 ભારતના સૌથી શક્તિશાળી રોકેટ GSLV MK3 લોન્ચ કરાશે. લોન્ચિંગ બાદ ચંદ્રયાન પૃથ્વીની કક્ષામાં પહોંચશે. 16 દિવસ સુધી આ પૃથ્વીની પરિક્રમા કરતા ચાંદ તરફ આગળ વધશે. આ દરમિયાન ચંદ્રયાનની વધુમાં વધુ ગતિ પ્રતિ સેકન્ડ 10 કિલોમીટર અને ઓછામાં ઓછી પ્રતિ કલાક 3 કિલોમીટરની હશે. 16 દિવસ બાદ ચંદ્રયાન પૃથ્વીની કક્ષામાંથી બહાર નીકળશે. આ દરમિયાન રોકેટથી અલગ થઈ જશે. 5 દિવસ બાદ ચંદ્રયાન 2 ચાંદની કક્ષામાં પહોંચશે. આ દરમિયાન તેની ગતિ 10 કિલોમીટર પ્રતિ સેકન્ડ અને 4 કિલોમીટર પ્રતિ સેકન્ડ રહેશે. ચાંદની સપાટી નજીક પહોંચ્યા બાદ ચંદ્રયાન તેના દક્ષિણ ધ્રુવની સપાટી પર ઉતરશે, પરંતુ આ પ્રક્રિયામાં 4 દિવસ લાગશે. ચંદ્ર પર લેન્ડિંગ બાદ તેમાંથી રોવરને રિલીઝ કરશે, જે રોવર વૈજ્ઞાનિક પરીક્ષણો માટે ચંદ્રની સપાટી પર નીકળી જશે. તેના 15 મિનિટની અંદર જ ઇસરોને લેન્ડિંગની તસવીરો મળવાનું શરૂ થઈ જશે. આમ અલગ અલગ તબક્કાની અંતર્ગત લોન્ચિંગના 52 દિવસ બાદ ચંદ્રયાન ચાંદની સપાટી પર પહોંચી જશે. બીજી તરફ ઓર્બિટર ચંદ્રમાની કક્ષામાં 100 કિલોમીટરની ઊંચાઈ પર તેની પરિક્રમા કરતું રહેશે. ઓર્બિટર ત્યાં 1 વર્ષ સુધી એક્ટિવ રહેશે. અને હવે સમાચારોના અંતે ફરી એક નજર કરીએ મુખ્ય સમાચાર પર. ઉધનામાં ચીખલીગર ગેંગનો સાગરીત ફિલ્મી ઢબે પકડાયો, પોલીસ પર ગાડી ચડાવવાનો કર્યો હતો પ્રયાસ. ચોક સ્થિત હેરિટેજ વોકવેમાં મુકાયેલ 18 બાકડા ચોરાયા. ઉધનામાં યુવક પર મેલું નાખી 2 લાખ રૂપિયા ભરેલ બેગ લઈ ગઠિયો ફરાર. નેપાળના પતિ પત્નીએ બોગસ લાઇટ બિલને ખોટા નામોથી પાન કાર્ડ આધાર કાર્ડ કઢાવ્યા, પોલીસે નોંધી ફરિયાદ. અઠવાલાયન્સ ખાતે વૃદ્ધાને ચપ્પુ બતાવી તસ્કરો 2.25 લાખની મતદાન લૂંટી ગયા.
અને વરાછા વિસ્તારમાં 3 દુકાનના તાળા તૂટ્યા, તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. આ સાથે રિયલ સમાચાર અહીં પૂરા કરીએ. ફરી મળીશું. નમસ્કાર.